અમદાવાદમાં નબીરાઓ દ્વારા વાહન અકસ્માતની ઘટના રોકવાનું નામ નથી લઈ રહી. લાગે છે કે આ ધનિક પિતાની ઓલાદો કાયદો અને વ્યવસ્થાને ગોળીને પી ગઈ છે. સર, પોલીસ દ્વારા વારંવાર કડક સૂચના આપવા છતાં પણ નબીરાઓ એક પછી એક હિટ એન્ડ રનની ઘટનાને અંજામ આપી રહ્યા છે અને નિર્દોષ લોકોને ભોગ બનાવી રહ્યા છે. સુરક્ષાના દાવા કરતી પોલીસ પાગણી સાબિત થઈ રહી છે. શું છે સમગ્ર વિગત જાણીએ અમારા ખાસ અહેવાલમાં. અમદાવાદમાં વધુ એક વખત નબીરાઓનું કારસ્તાન. સિંધુભવન રોડ પર બે કાર વચ્ચે થયો અકસ્માત. લોકોના જીવ જોખમમાં મૂકી લગાવી રહ્યા હતા રેસ. નબીરાઓને નિયંત્રણમાં લેવા પોલીસ થઈ નિષ્ફળ. બેફામ નબીરાઓને નિયંત્રણમાં લેવા સરકાર ક્યારે લેશે પગલા? હિટ એન્ડ રનની ઘટનાની વાત થાય એટલે તથ્ય પટેલ અને વિસ્મય શાહ જેવા નબીરાઓએ કરેલા ચકચારી અકસ્માતની તુરંત જ યાદ આવી જાય છે. હાલ પણ વિસ્મય અને તથ્ય જેવા અન્ય કેટલાક નબીરાઓ છે જે રૂપિયાના ગુમાવાના અને તેજ કાર ચલાવીને ઝડપથી મજા માણવા માટે નિર્દોષ લોકોને ભોગ લઈ રહ્યા છે. આ નવી રાવણે જોઈને એવું લાગે છે કે કાયદો તેમના ખિસ્સામાં છે અને પોલીસનો તેમને જરા પણ ભય નથી. પોતાના બાપના રૂપિયાના જોરના કારણે તેઓ રસ્તા પર બેફામ ગાડી ચલાવે છે અને નિર્દોષ લોકોને કીડી મકોડાની જેમ કચડી નાખે છે. દિવાળીની રાત્રી પણ આવો જ એક કિસ્સો અમદાવાદના સિંધુ ભવન રોડ પર બન્યો હતો, જેમાં મોંઘીદાર કાર લઈને રેસ લગાવી રહેલા બે નબીરાઓના કારણે બાળક સાથે કારમાં પસાર થઈ રહેલા એક ચોકસી પરિવારને ભોગ બનવાનો વારો આવ્યો હતો. અમે ફેમિલી સાથે ફરવા નીકળ્યા હતા કે ભાઈ એન્જોય કરવા માટે. પાછળથી રેસ કરતી આ મર્સિડીઝ ગાડી, બીજી બે ગાડીઓ હતી જે 100થી 200ની સ્પીડે જતી હતી. હું થર્ડ લેનમાં હતો, થર્ડ લેનમાં ડાબી બાજુથી મારી ગાડી ઠોકી ચાલુ કરી. મને પાછળથી ગાડી ઠોકાઈ તો એવું લાગ્યું કે હું મારા ભાઈ પ્રાણ એમ જીવ જતો જ રહેશે. એટલી બધી ફાસ્ટ મારી ગાડી આખી ફરી અને ડિવાઈડર સાથે ફરી ગઈ. મારી જોડે મારા વાઇફ, મારી ડોટર અને મારો છોકરો હતો. ચારે ચારનો જીવ અમને એવું લાગ્યું. અમે ચારે ચાર ગયા. તમે ગાડી જોઈ હશે, આજે આટલી મોંઘી ગાડીનું ટાયર આખું ફાટી ગયું. 200 મીટર સુધી આ ગાડી ઘસડાઈને આવી જાય તોય એ ઊભો રહેવા તૈયાર નહોતો કે ભાઈ શું થયું તમે ગાડી જોવા માટે. અથવા એનું ગાડીનું ટાયર ફાટ્યું એટલે એ ઊભો રહ્યો છે. ભયાનક રિટર્નની ઘટના અને નોંધાયેલ વિસ્મય શાહ અને તથ્ય પટેલના હિટ એન્ડ રનની ઘટના, જે બાદ પોલીસ ડિપાર્ટમેન્ટ અને ન્યાયતંત્ર દ્વારા કસૂરવાર નબીરાઓ સામે અને તેના પરિવાર સામે કડક પગલાં લેવામાં આવ્યા હતા. પરંતુ આજે પણ નબીરાઓ દ્વારા હિટ એન્ડ રનની ઘટનાઓનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે, જેને જોતા લાગે છે કે બેફામ કાર ચલાવતા નબીરાઓને પોલીસ તંત્ર કે ન્યાયતંત્રનો જરા પણ ડર નથી. આ નબીરાઓ સરકારી ડિપાર્ટમેન્ટને ગમે ત્યારે ખરીદી ખિસ્સામાં મૂકી દેશે તેવું માને છે અને એટલા જ માટે બેફામ બનેલા આ નબીરાઓને નિયંત્રણમાં લેવા માટે ક્યાંક પોલીસ નિષ્ફળ નીવડી રહી હોય તેવું લાગી રહ્યું છે. દિવાળીની રાત્રે થયેલા હિટ એન્ડ રનના કિસ્સામાં પણ ટ્રાફિક પોલીસની નબળી કામગીરી જોવા મળી હતી. પોલીસ મીડિયા સમક્ષ મોટી મોટી વાતો કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નબીરાઓના પરિવાર તરફથી આવતા દબાણને વશ થઈને ભીનું સંકેલી નાખે છે અને અકસ્માતનો ભોગ બનેલા નિર્દોષ લોકોને ન્યાય નથી મળતો. હોન્ડાઈ વર્ના કાર લઈ પરિવાર સાથે જાજરમાન 4 રસ્તા સિંધુ ભવન રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે એક મર્સિડીઝ કારના ચાલક રિશિત મયુરભાઈ પટેલ એ પોતે કાર લઈ અને જતા હતા અને એમણે પાછળથી ટક્કર મારેલી કારને, એમની ફરિયાદીની કારને, જેના કારણે અકસ્માત થયો હતો. અને એના કારણે ફરિયાદીની કાર પણ ત્યાં ફરી જતા રોડ ઉપર પાછળથી આવતી બીજી જે સાહેબ છે એમની કારણે પણ એક્સિડન્ટ થયો. આમાં મેસેજ મળતા કંટ્રોલ તરફથી અમારી ઇન્વેનિટ ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યાં કાર ચાલક હાજર હતા જે આરોપી છે તે, તો એમને લઈને પોલીસ સ્ટેશન આવેલા અને એમને અટક કરીને કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે. બેફામ કાર હંકારીને લોકોને મોતને ઘાટ ઉતારતા નબીરાઓને નિયંત્રણમાં લેવા હવે સરકાર જ કંઈક પગલું ભરે તો સારું રહેશે, કારણ કે રૂપિયાના જોર પર આ નબીરાઓ પોલીસ તંત્રને ગોળીને પી જાય છે અને ભોગ બનેલા ફરિયાદને ન્યાયને બદલે માત્ર નિરાશા જ સાંપડે છે.
तो हवे रोड रस्ता पर मोघीदार कार लेने बेफाम बनेला नबीराओ ने नियंत्रण में लेवा सरकार क्यारे कोई कड़क पगला लेशे ती बाबत नी सामान्य जनता ने कागडोड़े राह जोई रही छे। મોંઘીદાર કાર લઈને થ્રિલિંગની મજા લેતા નબીરાઓને કારણે અનેક લોકોને વેઠવાનો વારો આવે છે, જ્યારે તહેવારમાં આજે જે રીતે મોંઘીદાર કાર લઈને ટક્કર મારવામાં આવી અને એક પરિવાર પરેશાન થઈ ગયો, ત્યારે આ તમામ કેસની અંદર હજી પણ અમદાવાદમાં હિટ એન્ડ રનનો ક્યાંક ને ક્યાંક ચહેરો છે એ યથાવત છે। પછી તે તથ્ય પટેલ હોય, વિસ્મય શાહ હોય કે અન્ય કોઈ પણ વ્યક્તિ હોય, મોંઘીદાર કાર લઈને જ્યારે નબીરાઓ ઘરની બહાર નીકળે છે ત્યારે સામાન્ય માણસને જીવવું મુશ્કેલ બની જાય છે, કારણ કે તેની કારની ટક્કરથી અનેક લોકોના જીવ જોખમમાં આવી જાય છે। ત્યારે જોવાનું એ રહેશે કે આ તમામ બાબતોને લઈને પોલીસ તંત્ર અને સરકાર ક્યારે આવા લોકો સામે કડક પગલાં લે છે। કેમેરામેન બિપિન અમીન સાથે વિશાલ મહેતા, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ।